2010 થી ઘૂઘરા ત્યારનો ભાવ પેલા 10 ના 4 રૂપિયા લેખે આપણે ઘૂઘરા દેતા હતા. ને 30 ના 4 લેખે ઘૂઘરા દઈએ છીએ. આપણે ટેબલ હતું, પછી એમાંથી આપણે રેકડી કરી, રેકડીમાંથી ત્યાં આપણી શોપ નવી ચાલુ કરી. વાહ, આ દહીંવડાની તમારી સિસ્ટમ અલગ છે નહીં? આ રીતે વડાને કટ કરીને નાના કટકા કરીને રાઉન્ડ, અને પછી આ રીતે એમાં દહીં એડ કરવામાં આવે. તમે સ્ટફિંગ જોશો ને એક બાઇટ મોઢામાં લેતા પહેલાં તમને ખબર પડી જશે કે અંદર તમે ઘૂઘરું ખાલી ફળ અને અંદર નાનકડો થોડો માવો છે એનું નામ નથી. સ્ટફિંગ પણ એક આર્ટ છે. વાહ, આ દહીંવડાની તમારી સિસ્ટમ અલગ છે નહીં? આ રીતે વડાને કટ કરીને નાના કટકા કરીને રાઉન્ડ, અને પછી આ રીતે એમાં દહીં એડ કરવામાં આવે. ઓકે, અમુક જગ્યાએ સ્વાદની સ્ટ્રેન્થ જ એવી હોય કે તમને એક ગામથી બીજા ગામ ખેંચીને લઈ જાય. તમે બીજા ગામે ખાધી હોય ત્યારે તમે એ ગામે જવા માટે પાછા બાના ગોતતા હો કે ચાલ ને યાર એ મને પેલું ટેસ્ટ થઈ જશે. એવી જ કંઈક વાત છે ધ્રોલના એ સ્પેશિયલ ઘૂઘરાની. પણ જે લોકોને ખ્યાલ નથી એને કહી દઉં કે એ ટેસ્ટ હું ઘણા વર્ષોથી રાજકોટમાં લઈ રહ્યો છું. જે ધ્રોલના ચિપ્સવાળા ઘૂઘરા કહેવાય છે, ફેમસ ઘૂઘરા, એ જામનગરી ઘૂઘરા રાજકોટના રૈયા ચોકડી ઉપર છે. 13 વર્ષથી અહીંયા એક લેન્ડમાર્ક બની ગયા છે. રૈયા ચોકડી ઉપર આવો, કદાચ બીજી કોઈ દુકાનનું નામ લ્યો કે ન લ્યો, ખાલી એટલું કહો કે જામનગરી ઘૂઘરા ક્યાં મળે છે એટલે લોકો તમને હાથ પકડીને અહીંયા લઈ આવશે. આ છે જામનગરી ઘૂઘરાનો ટેસ્ટ. મસાલેદાર ચિપ્સનું એનું સ્ટફિંગ હોય છે. અને આજે તમને એનું મેકિંગ દેખાડું અને પછી એની ઘરાકી દેખાડું. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને ફરી પાછું તમને કીધું આ છે પાછળ મારી પાછળ રૈયા સર્કલનું આ સિગ્નલ છે. અને ત્યાંથી તમે કન્યા ચોક સાઈડ આવો તો તમને આ રોંગ સાઈડની અંદર જોવા મળી જશે સિદ્ધનાથના ઘૂઘરા, એટલે કે જામનગરી ઘૂઘરા તરીકે ઓળખાય છે અહીંયા. અને એ લોકોની જે મેઇન બ્રાન્ચ છે એ ધ્રોલમાં સિદ્ધનાથના ઘૂઘરા તરીકે ફેમસ છે. આવો તમને એમનું સ્ટફિંગને એમનું મેકિંગ દેખાડું. લેટ્સ ચેક ઇટ આઉટ. સો આ છે સિદ્ધનાથ ઘૂઘરા, જામનગરી ઘૂઘરા. બપોરના 1-1.5 વાગ્યાનો ટાઈમ છે, છતાંય તમે એની ગ્રાહકી જોઈ શકો છો. કોન્સ્ટન્ટ એની મેકિંગ પ્રોસેસ ચાલતી જ હોય છે. આપણે અત્યારે એમની મેકિંગ પ્રોસેસ જોઈએ. આવો કઈ રીતે બને છે એમના ઘૂઘરા. સો આપણી સાથે અત્યારના વિમલભાઈ થોડા બિઝી છે પણ આપણી સાથે વાત થોડાક કરી શકશે. વિમલભાઈ, કઈ રીતે શરૂઆત થઈ હતી, જોડી કહેશો, જર્ની કેવી રહી તમારી? પહેલામાં 2010માં જામનગરથી અહીંયા આવેલા છીએ. રાજકોટમાં પપ્પાએ મારા ઘૂઘરા ચાલુ કરેલા છે. નાના ટેબલથી ચાલુ કરેલી છે અમે. 2010 થી ઘૂઘરા ત્યારનો ભાવ પેલા 10 ના 4 રૂપિયા લેખે આપણે ઘૂઘરા દેતા હતા. ને 30 ના 4 લેખે ઘૂઘરા દઈએ છીએ. આપણે ટેબલ હતું, પછી એમાંથી આપણે રેકડી કરી, રેકડીમાંથી ત્યાં આપણી શોપ નવી ચાલુ કરી. મને એક વસ્તુ યાદ છે, જ્યારે અમે અમારા મિત્રો સાથે આવતા ખાવા ત્યારે તમે કહેતા કે કોઈ ગ્રાહક તમારું પાછું ન જાય, હમણાં ઘરેથી પાછા બીજા બનીને આવશે, તો ત્યારે ઘરેથી બનાવતા? હા, ઘરેથી બની અને ગરમ લાવી અહીંયા દેતા અમે. આમ દિવસમાં શરૂઆત હવે કેટલા વાગે થઈ જાય તમારી અહીંયા? અત્યારે સવારે 10 વાગે ચાલુ થઈ જાય, 2 વાગ્યા લગી દઈએ અને પાછી 4 થી 10 વાગે ચાલુ. સ્ટફિંગ તમારું કંઈક અલગ હોય છે, થોડુંક સમજાવશો લોકોને? હા, અમારું સ્ટફિંગ આખું રાજકોટના ટેસ્ટ પ્રમાણ કરતાં આખું અલગ છે. સ્ટફિંગ એમાં મસાલો પણ અલગ છે, ચટણી પણ અલગ છે. શું હોય છે સ્ટફિંગમાં? નોર્મલી લોકો બટેટા ને વટાણા નાખતા હોય, તમારી ચિપ્સ જે છે હા એ શું કઈ રીતનું છે? અમે ત્યાં ચિપ્સ તરીકે આપણે રાખીએ છીએ. એકદમ કડક ઘૂઘરા થાય.
અને તે રાજકોટમાં ત્યાં સાવ માવો કરી નાખે છે. બરાબર. અમે ચિપ્સવાળા રાખીએ છીએ અને આમાં 3 જાતની અલગ અલગ ચટણી છે. લસણની છે, ગ્રીન છે, ફુદીનાની છે અને મીઠી ખજૂરની ચટણી છે. ઓકે. અચ્છા એવું ખરું કે પછી મારી ધારણા છે કે ભાઈ સ્ટફિંગ જે માવાનું એમને હોય તો કદાચ લાંબો ટાઈમ પડ્યો તો બગડવાના ચાન્સીસ ખરા, પણ ચિપ્સ તળાઈ ગઈ હોય તો બગડે નહીં કે એવું કંઈ હોય? હા, તે અમારે 24 કલાક લગીને બગડે નહીં અમારે ઘૂઘરા. શું વાત છે. અત્યારે સવાર કેટલા વાગે શરૂઆત થઈ જાય અને દિવસ દરમિયાન ક્યાં સુધી રાત્રે અવેલેબલ હોય? સવારે 10 થી 2 વાગ્યા લગીને અને સાંજે 4 થી 10 વાગ્યા લગીને. વચ્ચે 2 કલાક બ્રેક લ્યો છો એમ? પછી 2 કલાક બ્રેક લઈએ છીએ બપોર પછીનો માલ બનાવવા માટે. એકને એક ધારી એક જ વસ્તુ ચાલી આવે છે, કોઈ વચ્ચે કઈ નવી વસ્તુ એડ કરી તમે? કોઈને અત્યારે ઘૂઘરા અને દહીંવડા. ઘૂઘરા અને દહીંવડા? અરે વાહ, ગ્રેટ. દહીંવડાનો ભાવ શું છે? દહીંવડાના 40 રૂપિયા છે. એક સેકન્ડ. હા, દહીંવડાના 40 રૂપિયા છે, ઘૂઘરાના 30 રૂપિયા છે. બરાબર. તમને થોડુંક તમારું બેકિંગ પ્રોસેસ દેખાડશો અંદર કઈ રીતે બને છે, બરાબર? કેટલી ઘૂઘરામાં છે. વાહ, આ ઓટોમેટિક મશીન ઉપર આખો લોડ તમારો બની જાય એમ? લોડ બાંધવાનું મશીન. ગ્રેટ. પેલી પ્રક્રિયા શું હોય તમારી? પેલી પેટે આપણે બટેકાની ચિપ્સ કરવાનું હોય, ત્યારબાદ આપણે લોડ કરીએ, ત્યારબાદ આપણે ચટણી કરીએ, પછી ઘૂઘરા તળીએ, એ પછી આપણે ગ્રાહકને આપીએ છીએ. ઓલમોસ્ટ પ્રિપેર થતા બધું 10 વાગ્યા સુધી થઈ જાય. 10 વાગ્યા લગીને થઈ જાય. 7 વાગે પ્રોસેસ ચાલુ થઈ જાય. આ કયા કયા લોટનું મિક્સિંગ કે ખાલી એક ઘઉંનો લોટ કયો હોય છે? આમાં મેંદાનો લોટ હોય છે. અને તો તમારે સવારે વહેલા જ પ્રોસેસ ચાલુ કરી દેવી પડતી હશે. સવારે. વાહ. સો આ મસાલો ઓલરેડી તૈયાર થઈ ગયો છે, બરાબર? યસ. અને આની અંદર વટાણા પણ નખાઈ ગયા છે. પેલું હતું. પાર્સલમાં પણ 40 રૂપિયા છે. આમ તો સન્ડેનો ટાઈમ છે. આ સાંજનો નાસ્તો હોવો જોઈએ, પણ રાજકોટની અંદર અહીંયા ઓલમોસ્ટ લંચના ટાઈમે લેવાઈ રહ્યા છે. શું નામ તમારું? મારું નામ પ્રતિક. પ્રતિકભાઈ, કેટલા વર્ષથી આવો છો? અમે 3 થી 4 વર્ષથી અહીંયા આવી છે. 4 વર્ષથી? હા. આ ઘૂઘરાને તમારે રાજકોટની બહારના લોકો હોય એને તમારે કેવું હોય કે આનો સ્વાદ આવો છે, તો તમે કઈ રીતે વર્ણન કરો એનું? અમે એને કહીએ છીએ કે આ જામનગરના સ્પેશિયલ છે અને 1 નંબર આવે છે અહીંના, અને જામનગર જેવી જ ફિલિંગ આવે છે ઘૂઘરામાં અહીંયા. વાહ વાહ. અને આ જે છે એનું તમને સ્ટફિંગ ખ્યાલ? તમે ઘૂઘરા ખાઓ છો, માથે ચટણી આવી ગઈ, પણ અંદર ખબર તમને અંદર શું છે? હા, અંદર બટેકાનું આવે છે અને સિંગનું આવે છે, દાણા આવે છે. તમને કહું, અંદર ચિપ્સ આવે છે. બટેટાની આપણે ચિપ્સ ખાતા હોય ને, એ ચિપ્સનું સ્ટફિંગ છે કે જે તમને 2 જગ્યાએ મળશે, એક તો રોલમાં અને એક આ. સો હવે તમને ખબર પડી? હા, અમને ખબર પડી. હવે ખબર પડી. ઓકે. અને અત્યારે લંચ પછી કરશો કે ઘરે જઈને? ના ના,
પૂરું પછી ઘરે જઈને મમ્મી ખીજાય નહીં? નહીં નહીં. થઈ જાય. હા અમે સ્કૂલેથી છૂટીને પણ અહીંયા જ આવી છીએ. સ્કૂલેથી? હા. અરે વાહ, તો જલ્દી સ્ટડી કરો છો? હા. ગ્રેટ યાર. સો ફાઇનલી ફ્રેન્ડ્સ, તમને કીધું અત્યારના ઘણા ખરા સ્ટુડન્ટ્સ અત્યારના લંચના ટાઈમે જામનગરી ઘૂઘરાની પ્લેટથી પોતાનું લંચ પૂરું કરી લેતા હોય છે. આ એક નવી વસ્તુ જાણવાની, મોટાભાગે હાઈટીનો ટાઈમ હોય અથવા સાંજના ટાઈમે મોટાભાગે નાસ્તો થતો હોય અને ઘણા બધા ફ્રેન્ડ્સ છે જે તેને એન્જોય કરી રહ્યા હોય. ટિપિકલ ગરમ મસાલાની જગ્યાએ થોડો તેજાનાનો પણ ટેસ્ટ મને આમાં મળી રહે છે. આપણે ઘણી વખત તમે ક્યાંક ઘૂઘરા ખાધા હોય ને, કોઈના ઘૂઘરાનો ક્રિટિસાઇઝ નથી કરતો, દરેકના ઘૂઘરા પોતપોતાની રીતે સારા જ બનતા હોય અને આજુબાજુના લોકોની ડિમાન્ડ પ્રમાણે બનતા હોય. પણ ઘણી વખત મેં એવું જોયું છે કે ઘૂઘરાની અંદર સ્ટફિંગના નામે બટેટાનો માવો અને વટાણા થોડાક હોય અને મસાલો સાવ નોર્મલ હોય. અહીંયા મસાલાના ખાસ ફોકસમાં લેવામાં આવે. ચિપ્સની ઉપર જે મસાલો આપણે ખાતા હોય એમાં પણ ગરમ મસાલા અને સ્પેશિયલી તેજાના લવરો છે ને એને તો બહુ મજા આવશે અહીંયા. આ ખાલી મારો ઓપિનિયન નથી, કદાચ તમારો ઓપિનિયન હશે કે ઘણા લોકો ઘૂઘરા ખાવા જતા હોય ને, બે વસ્તુ ડોમિનેટ કરી નાખતી હોય. એક તો જે માથે લાલ ચટણી હોય અને એક તપકીની ચટણી હોય. એ નાખ્યા પછી અંદર સ્ટફિંગમાં શેનું સ્વાદ છે ને ખબર જ ન પડે. અહીંયા 100% કહું છું કે તમે એક વખત ચટણી વગેરે ખાશો ને તો એ તમને એનો સ્ટફિંગ શું છે ને ખ્યાલ આવી જશે. આ મારું બહુ શોર્ટમાં કહેવાનું થાય છે. ઘૂઘરા ઉપર લાંબો નિબંધ બાંધવાની જરૂર નથી. ઘૂઘરા આવા પણ હોઈ શકે, એવું તમને કહું. ઘૂઘરા આવા પણ હોઈ શકે. સો તમને લોકેશન તો કહી દીધું, ભાવ પણ કહી દીધા, સ્ટફિંગનું વર્ણન કરી દીધું. ચટણી 3 પ્રકારની છે. જે નોર્મલ ચટણી આપણે ઘૂઘરામાં ખાતા હોય એના કરતાં ડિફરન્ટ છે. છાશ તમને એક ગ્લાસ સાથે પી લેશો એટલે તમારું એકદમ મસ્ત છે ને કે બપોરનો કોટા. ઘણા સ્ટુડન્ટ્સ પણ આ રીતે એક પ્લેટ ઘૂઘરાને એક છાશ પી અને પોતાનું એક ડે પાર્ટ સ્કીપ કરી શકતા હતા. સો ફિલહાલ હું પણ અત્યારે એવું જ કરી રહ્યો છું. આજનું લંચ સ્કીપ કરવા માટે એક છાશ, એક પ્લેટ ઘૂઘરા. તમને કેવું લાગ્યું આ વિડીયો કહેવાનું ભૂલતા નહીં. લોકેશન તમને દઈ દીધું છે. જ્યારે પણ રાજકોટમાં આવો સિદ્ધનાથના ઘૂઘરા ટ્રાય કરજો, પછી મને કહેજો કે તમને કેવા લાગ્યા. મારો ઓપિનિયન આ છે, તમારો ઓપિનિયન તમે મને કહેજો. જય જય ગરવી ગુજરાત. સ્ટે બ્લેસ્ડ.